સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે બનાવીશું કાજુ કતરી। આ સામગ્રીનો લિસ્ટ છે, ઘણી ઓછી સામગ્રીમાં બની જાય છે। આપણે કાજુ લઈશું, 200 ગ્રામ કાજુ લીધા છે। એને આવી રીતે ચાલુ બંધ કરી એને પાવડર તૈયાર કરી લઈશું અને ગળણીમાં એને ચાળી લઈએ। આવી રીતે આપણે ચાળણીમાં ચાળતા જશું। અને આ મોટું જે રહી જાય છે એને પાછું મિક્સર જારમાં પીસી લઈશું। એને પાછું પીસી લઈએ। આ તૈયાર છે આપણો કાજુનો પાવડર। આ મેઝર કપની અંદર આપણે એને માપી લઈશું। આ 200 ગ્રામ જેટલો પાવડર છે એક કપમાં। હવે એક કઢાઈ લઈશું, એમાં ખાંડનો પાવડર લીધો છે। ડાયરેક્ટ ખાંડ પણ ઉમેરી શકો છો કારણ કે આપણે એની ચાસણી જ બનાવવાની છે। પાણી લીધું છે 30 ml। થોડું જ પાણી ઉમેરવું જેથી આપણને વધારે બાળવું ન પડે અને ચાસણી તરત જ તૈયાર થઈ જશે। આવી રીતે ઉભરો આવે પછી આપણે આ કાજુનો પાવડર ઉમેરી લઈશું। જેટલો આપણે કાજુનો પાવડર લઈએ છીએ એનાથી અડધી આપણે ખાંડ લેવાની છે। એટલે 500 ગ્રામ જો કાજુ પાવડર લીધો હોય તો પછી 250 ગ્રામ ખાંડ લઈશું। ને એથી વધારે મીઠાશ પસંદ હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો। એને સતત હલાવવું પડે છે, નહીં હલાવો તો એ ચોટી જશે। આવી રીતે સતત એને હલાવતા જશું। એક ચમચી ઘી લીધું છે। મિક્સ કરી લઈએ। આપણે તહેવારોમાં બહારથી મીઠાઈ લાવવા કરતાં આ ઘરે સરળતાથી બની જાય છે। આ એક ડો જેવો તૈયાર થઈ જશે। એક પ્લાસ્ટિકની ઉપર થોડું ઘી લગાવ્યું છે, એની ઉપર આપણું જે મિક્સચર છે એ ઉમેરશું। એ ગરમ જ પ્રોસેસ કરવાની છે, એટલે આવી રીતે આપણે એને મસળતા જશું। ખૂબ જ સ્પીડમાં કરીશું જેથી એ ફટાફટ મસળાઈ જશે। ગરમ લાગે તેથી આપણે પ્લાસ્ટિક લીધું છે અથવા તો તમે બટર પેપરનો પણ યુઝ કરી શકો છો। આ સોફ્ટ ડો જેવો તૈયાર થઈ ગયો છે। આપણે રોટલીનો લોટ બાંધીએ ને એવો જ તૈયાર થઈ ગયો છે। હવે એને વણી લઈશું। તેને માટે એક પ્લાસ્ટિક ઉપર ઘી લગાવ્યું છે અથવા તમે બટર પેપર મૂકી શકો છો અને એની ઉપર પણ બટર પેપર મૂકી પછી વણી લેવું। આવી રીતે સ્ક્વેર શેપમાં એને વણશો જેથી વેસ્ટ ઓછું નીકળે। વેસ્ટ પણ આપણે ખાઈ જ જશું।
30 મિનિટ પછી આપણે એને કટિંગ કરીશું. ત્યાં સુધીમાં એ થરી જશે. સ્ક્વેર અથવા તો રેક્ટેંગલ એમાં આપણે વણી શકીએ છીએ. શેપ સારો આવે એના માટે આપણે જે કોર્નરનો ભાગ છે એ થોડો કાઢી નાખીએ. એને ફેંકવાનું નથી, આપણે ખાઈ જ જશું. અત્યારે રક્ષાબંધન આવી જ રહી છે, તો આપણે ભાઈના માટે પણ બનાવી શકીએ છીએ. આવી રીતે કાપા કરી લઈએ. આપણે એને ડાયમંડ શેપમાં કટ કરી. તમે તમારી પસંદના આપી શકો છો. તમે સ્ક્વેર કરવું હોય તો એ પણ કરી શકો છો. ચાંદીનું વરખ લગાવવું હોય તો એ પણ લગાવી શકો છો. આપણા કાપા થઈ ગયા છે. આ આપણી તૈયાર છે કાજુ કતરી. કેટલી સરસ લાગે છે. દિવાળીનો તહેવાર હોય કે પછી રક્ષાબંધન હોય ત્યારે આપણે બનાવી શકીએ છીએ. તહેવાર વગર પણ તમારે બનાવવી હોય તો સરળતાથી બની શકે છે. આપણી તૈયાર છે કાજુ કતરી. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.